नियम सार भगवान कुमकुंदाचार्य रचित नियम सार तथा मुनिवर पद्म प्रभुमलधारी देव रचित तात्पर्य वृत्ति टीका एनो स्वाध्याय आपणे करी रह्या छीए। एमां दसमी गाथा नो स्वाध्याय चाले छे। दसमी गाथा नो स्वाध्याय आपणे लगभग पूरो करवा आव्या छीए। छेल्ली जे वात छे ए वातने आजे आपणे लई अने स्वाध्याय दसमी गाथानो पूरो करीशुं, ते पछीथी कळस लईशुं। दसमी गाथामां उपयोगनुं स्वरूप कहेवामां आव्युं। उपयोग एटले आत्माना चैतन्य परिणाम ने एटले के ज्ञान दर्शन ने अनुसरीने जे परिणाम थाय छे ते उपयोग। आत्मामां अंदरमां जे ज्ञान दर्शन जे शक्ति रूपे पड्या छे एने अनुसरीने जे थनार परिणाम तेने उपयोग कयो। अने उपयोगना भेदनी आपणे वात करी अने हवे जे छेल्ली वात छे ते आजे लईए छीए। प्रवचन रत्न चिंतामणि भाग पहलो पाना नंबर 156 त्यां आपणे ए वात करी के आ बधु कुज्ञान तो काढ़ी नाखवा जेवू छे ने एवो प्रश्न अने एनो गुरुदेवे उत्तर आप्यो के ए बधु कुज्ञान छे ते काढ़ी नाखवानुं छे, पण उटो एने दृढ़ करे छे। अने पछी एमां फरीथी प्रश्नकारे एम कह्युं पण के एमां मन ललचाई जाय छे। आ जगत नु लक्ष्य करीने, जगत ना पदार्थों नु लक्ष्य करीने, पर नु लक्ष्य करीने जे काई ज्ञान थाय छे, ए ज्ञान थाय छे तो पोताना ज्ञान गुणने अनुसरीने, केम के ज्ञान काई परने अनुसरीने नथी थतुं। एटले के उपयोग छे ए तो पोताना ज्ञान ने अनुसरीने थाय छे, पण एमां परने अनुसरीने थतो न होवा छतांय એ વખતે જ્ઞાન કરે છે તો એ પર્યાયમાં એને પર સંબંધીનું જે જ્ઞાન છે એ કુજ્ઞાનની વાત કરી, તો એમ કહ્યું કે એ કાઢી નાખવા જેવું છે। અને પ્રશ્નકારે ફરી એમ કહ્યું કે પણ એમાં લલચાઈ જવાય છે। એ ગુરુદેવે એનો જે ઉત્તર આપ્યો છે આપણે ફરી લઈએ છીએ અને પછી આગળનો સ્વાધ્યાય કરીએ છીએ। ગુરુદેવ કહે છે કે એમાં કાંઈ લલચાવા જેવું નથી। જગતમાં આવું જ્ઞાન હોય છે, કયા જ્ઞાનની વાત આમાં કરી છે કે જે સામાન્ય આપણે ભણતર કરીએ છીએ, મેડિકલના ભણતર કે એન્જિનિયરિંગના ભણતર કરીએ છીએ કે કોમર્સના જે ભણતર કરીએ છીએ, તો કે એવું જે જ્ઞાન એ વાસ્તવમાં જ્ઞાન નથી, એ કુજ્ઞાન છે। અને ગુરુદેવ એમાં એમ સમજાવે છે કે એ કુજ્ઞાનથી કાંઈ પ્રાપ્ત થતું નથી। આ સામગ્રી એટલે જે બાહ્યમાં જે સામગ્રી અનુકૂળતાઓ કે એ બધું જે કંઈ પ્રાપ્ત થાય છે એ કાંઈ એ કુજ્ઞાનથી પ્રાપ્ત થતું નથી। એટલે સામગ્રી કાંઈ એનાથી થોડી આવે છે। જે લક્ષ્મી પ્રાપ્ત થાય છે એ મેડિકલના જ્ઞાનને લીધે કે એન્જિનિયરિંગના જ્ઞાનને લીધે જોબ કરીએ એટલે લક્ષ્મી આવે છે એમ નથી। અહીંયા એ વાત સમજાવી છે, લક્ષ્મીનું આવવું ને જવું એ એના કારણે છે, અને એમાં તો એને પુણ્યનો ઉદય છે તો એને લીધે લક્ષ્મી આવે, લક્ષ્મી આવે એમાં કઈ આ જ્ઞાન છે માટે લક્ષ્મી આવે છે એમ નથી। એટલે એ વાત અહીંયા કરી છે કે કઈ સામગ્રી થોડી આવે છે, એ કુજ્ઞાનથી કઈ સામગ્રી થોડી આવે છે, એ તો પૂર્વના પુણ્યને લઈને આવે છે। કઈ આવું અભ્યાસનું જ્ઞાન થયું છે એટલે કે આ મેડિકલ કે એન્જિનિયરિંગ કે કોમર્સના કે કોઈપણ પ્રકારના જ્ઞાન થયા છે માટે તે લક્ષ્મી આવે કે કઈ બીજી સામગ્રી આવે એમ નથી। અને બહારના અભ્યાસ આદિથી એવું જ્ઞાન થયું છે એમ પણ નહીં, એટલે કે બાહ્યમાં આ બધા પુસ્તકો વાંચવાથી એવું જ્ઞાન થયું છે એમ નથી।
ज्ञान तो पोतानो स्वभाव छे, ज्ञान करवु ए तो पोतानो स्वभाव छे, ज्ञान गुण छे, एने अनुसरीने ज्ञान थयुं छे, एने अनुसरीने ज्ञान थयुं छे। आगळ अहींया कहे छे कि केवल विभाव रूप ज्ञानो एटले शू, केवल विभाव रूप ज्ञानो एटले शू के विभाव रूपो बीजा मतिश्रुत अवधि ने मनोपर्य ज्ञान पण छे, ए पण विभाव रूप ज्ञान छे। मति ज्ञान, श्रुत ज्ञान, अवधि ज्ञान अने मनोपर्य ज्ञान ए पण विभाव रूप ज्ञान कहया छे। एने विभाव रूप ज्ञान एटला माटे कहया छे के पूर्ण ज्ञान नथी, केवल ज्ञान की अपेक्षा है ये अपूर्ण है, माटे ने विभाव रूप ज्ञान कहया छे। बीजी बात एमां अपेक्षा छे, कर्मनी अपेक्षा छे, एटले एने पण विभाव रूप ज्ञान कहया छे। पण अहीं तो कहे छे के केवल केवल विभाव रूप ज्ञान, केवल विभाव रूप, केवल शब्द मूक्यो छे ने, तो कहे छे के जे पेला मति श्रुत अवधि मनोपर्य आदि जे ज्ञान छे ए पण विभाव रूप ज्ञान छे, ए चार ज्ञान पण, परंतु ए सम्यक ज्ञान रूप छे। ज्यारे केवल एटले एकला विभाव रूप विपरीत ज्ञानो त्रण छे, कुमति, कुश्रुत अने विभंग ज्ञान, कुमति, कुश्रुत अने विभंग ज्ञान। जो फरीथी याद करिए, आपणे क्यांथी अहींया आव्या ए वातने याद करिए तो ख्याल आवशे के आपणे ज्ञान उपयोगनी वात करता हता, तो पछी ज्ञान उपयोग बे प्रकारे छे एम कह्युं। ज्ञान उपयोगनी वात करी तो ए ज्ञान उपयोग बे प्रकारे छे, स्वभाव अने विभाव ज्ञान। स्वभाव ज्ञान उपयोग जे छे ए स्वभाव ज्ञान उपयोग तो अमूर्त छे, अव्याबाध छे, अतीन्द्रिय छे, अविनाशी छे, अने ए स्वभाव ज्ञान ए कार्य स्वभाव ज्ञान अने कारण स्वभाव ज्ञान एम बे पणे छे एम वात आपणे करी हती। એમાં કારણ સ્વભાવ જ્ઞાન જે છે એને સહજ જ્ઞાન કહ્યું હતું અને એ પારિણામિક ભાવે છે, અને જ્યારે કાર્ય સ્વભાવ જ્ઞાન જે સર્વથા નિર્મળ છે, શુદ્ધ છે, એ કેવળ જ્ઞાન છે। પણ પછી આ સ્વભાવ જ્ઞાન સિવાય જે વિભાવ જ્ઞાનની વાત કરી, એ વિભાવ જ્ઞાનના આ ભેદની વાત અત્યારે આપણે કરી રહ્યા છીએ કે વિભાવ જ્ઞાન જે છે એ કઈ રીતે છે, તો એના ભેદ, તો એમાં બે ભેદ પડે છે, સમ્યક વિભાવ જ્ઞાન અને કેવળ વિભાવ જ્ઞાન છે, એટલે એ અસમ્યક વિભાવ જ્ઞાન છે, અથવા તો એ મિથ્યાત્વ વિભાવ જ્ઞાન છે। હવે એની અહીંયા વાત ચાલે છે, આ ભેદ જે છે એના પછી વધારે વિસ્તાર આવશે, હવે પછીની ગાથાની અંદર એ આવશે, એટલે ભાવાર્થ છે એની અંદર પણ એ દર્શાવવામાં આવ્યા છે કે વિભાવ જ્ઞાન છે તો વિભાવ જ્ઞાનના બે પ્રકાર છે, સમ્યક વિભાવ જ્ઞાન છે, એટલે કે સમ્યક અસમ્યક વિભાવ જ્ઞાન ઉપયોગ અને મિથ્યા વિભાવ જ્ઞાન ઉપયોગ, એવા બે પ્રકાર પણ કયા છે। તો વિભાવ જ્ઞાન ઉપયોગની વાત આપણે કરી રહ્યા છીએ। અહીંયા ગુરુદેવજી આપણને સમજાવે છે કે આ વિભાવ રૂપ જ્ઞાનો અથવા તો વિભાવ જ્ઞાન ઉપયોગ, તો એ વિભાવ જ્ઞાન ઉપયોગમાં તો આ સમ્યક અને મિથ્યા એમ બે પ્રકાર થાય છે। તો સમ્યકની અંદર મતિ, શ્રુત, અવધિ અને મનોપર્ય એ ચાર પણ છે, પણ એ ચાર સમ્યક વિભાવ જ્ઞાન ઉપયોગ છે। વિભાવની અંદર એક સમ્યક અને બીજું મિથ્યા, તો સમ્યકની અંદર મતિ, શ્રુત, અવધિ અને મનોપર્ય એ ચાર છે, પણ વિભાવની અંદર જે મિથ્યા છે એના ત્રણ ભેદ કયા છે અને એને કેવળ વિભાવ રૂપ જ્ઞાન કયા છે, એને કેવળ વિભાવ રૂપ જ્ઞાન, માત્ર વિભાવ જ છે, વિપરીત જ છે, તો એવા જે કેવળ વિભાવ રૂપ જે છે એ મિથ્યા વિભાવ રૂપ જ્ઞાન છે, એ ત્રણ છે, કુમતિ, કુશ્રુત અને વિભંગ જ્ઞાન।
तो कुमति एटले शुं के जे आत्मानो ज्ञान नथी, अर्थात जेमा आत्मानो सम्यक आश्रय नथी, पण अवळाई छे, विपरीतता छे। आत्मानो ज्ञान नथी ए तो बराबर, पण एमा विपरीतता छे। आत्मानो ज्ञान नथी एटले समझी शकाय छे के एमा आत्मानो आश्रय पण नथी, पण साथे बीजी बात लीधी छे के एमा विपरीतता छे। अने मात्र परना लक्ष्य थी जे बुद्धि उघड़ी छे ए कुमति छे। जो मति शब्द छे ए बुद्धि साथे आपणे सामान्य रीते एनो प्रयोग करीए छीए, बुद्धि शब्द साथे बुद्धि ने आपणे मति पण कहीए छीए। एटले आ बहु गहराईथी याद रहेवू छे के परना लक्ष्य थी जे बुद्धि उघड़ी छे ते कुमति छे। जो परना लक्ष्य थी बुद्धि उघड़ी छे એટલે કઈ પર એને એવું જ્ઞાન કરાવે છે એમ નથી। જ્ઞાન થાય છે એ તો એનો પોતાનો જ્ઞાન ગુણ છે, એને અનુસરીને એવો જ્ઞાનનો ઉપયોગ થયો છે। પણ એ જ્ઞાનનો ઉપયોગ થયો છે એ વખતે એ લક્ષ કોનું કરે છે એ અહીંયા કહ્યું કે પરનું લક્ષ, માત્ર પરનું લક્ષ કરી અને જે બુદ્ધિ ઉઘડી છે તે કુમતિ છે। એટલે ગુરુદેવ કહે છે કે એ કુમતિ છે, પણ છે તો પોતાનામાં અને પોતાથી, કેમ કે પોતાનામાં છે, જ્ઞાન કરે છે તો જીવ જ જ્ઞાન કરે છે, કોઈ પર જ્ઞાન કરતું નથી, જડ જ્ઞાન કરતું નથી, એ પોતે જ્ઞાન કરે છે। અને પોતાથી એટલે પોતાનામાં રહેલ જ્ઞાન ગુણને અનુસરીને જ્ઞાન થાય છે, છતાં પરના લક્ષ્ય કરે છે તો એ પરના લક્ષ્ય જે બુદ્ધિ ઉઘડી એને કુમતિ કહેવામાં આવી। કુમતિ કે જે કેવળ વિભાવરૂપ જ્ઞાન છે, વિભાવરૂપ જ્ઞાન, વિભાવરૂપ, કેવળ વિભાવરૂપ જ્ઞાનોમાં ત્રણ કયા? કુમતિ, કુશ્રુત ને વિભંગ। તો આ કુમતિની વ્યાખ્યા કરી ગુરુદેવ કહે છે કે કોઈ બહારમાં 25-50 લાખ પેદા કરે એવી કોઈને, અજ્ઞાનીને બુદ્ધિ હોય અને હું બુદ્ધિમાન છું એમ એ માને તો એ બુદ્ધિ તો છે, પણ કુબુદ્ધિ છે, એ કુમતિ છે। અને તે કુબુદ્ધિ પણ અહીંયા કહે છે કે એ પોતાનામાં રહેલા જ્ઞાન ગુણને અનુસરીને એમ એ અજ્ઞાનપણે થઈ રહ્યો છે। જો અજ્ઞાન શબ્દ અને ફરીથી સ્પષ્ટતા કરું કે સામાન્ય રીતે આપણે કોઈપણ શબ્દની આગળ અ મૂકીએ એટલે એનો અર્થ થાય છે નહીં, અમૂકતા નહીં, એવો સામાન્ય અર્થ થતો હોય છે કોઈપણ શબ્દની આગળ। પણ અહીંયા જ્ઞાનની આગળ અ મૂક્યો છે એટલે અજ્ઞાન એટલે જ્ઞાન નહીં એમ અર્થ નથી થતો, પણ અજ્ઞાન એટલે ખોટું, વિપરીત જ્ઞાન, કેમ કે એમાં જ્ઞાન તો છે જ, અ એટલે બિલકુલ નહીં એમ નહીં, જ્ઞાન નહીં એમ નહીં, જ્ઞાન તો છે, પણ એ અજ્ઞાન કહેતા એ વિપરીત જ્ઞાન છે। જે આત્માનું જ્ઞાન છે એનાથી જુદા પ્રકારનું વિપરીત જ્ઞાન છે એ અજ્ઞાન છે। અહીંયા કહે છે કે એ જ્ઞાન છે, જે કુબુદ્ધિ છે, એ પણ પોતાનામાં રહેલ જ્ઞાનને અનુસરીને છે। કુબુદ્ધિ પણ કહેવામાં આવ્યો, પણ અહીં કહે છે કે તેના, એ કુબુદ્ધિ એ તેના જ્ઞાનને અનુસરીને અજ્ઞાનપણે થઈ છે। તેવી રીતે માત્ર બહારની યાદ શક્તિ બહુ હોય એ પણ કુમતિ કહેવાય છે, બધું બહારનું ઘણું યાદ હોય એ પણ બધું કુમતિમાં જાય છે। અને તે કુમતિનું જ્ઞાન ઘણું વાંચન અને ઘણા બધા પુસ્તકોનો અભ્યાસ કર્યો માટે પ્રગટ થયું છે એમ નથી, એ પ્રગટ શા માટે થયું, કેમ કે એનામાં અંદરમાં જ્ઞાન ગુણ છે તો એને અનુસરીને આ ઉપયોગ પર લક્ષે થઈ અને એ આવું કુજ્ઞાન કરે છે, એ કુમતિ છે। કુમતિ સાધારણ જ્ઞાન છે। હવે જો કુમતિ અને કુશ્રુત એ બેને જુદા પાડવા છે, એટલે કુશ્રુત કઈ રીતે છે એ સમજાવવા માટે આ કુમતિ સમજાવ્યા પછીથી એમ કે છે કે એ કુમતિ તે સાધારણ જ્ઞાન છે, જ્યારે કુશ્રુત, કુશ્રુત છે એ તર્ક જ્ઞાન છે। જો
श्रुत आयु ने अहीं आ सुश्रुत नहीं पण कुश्रुत छे पण ए श्रुत छे एटले ए तर्क ज्ञान छे जे माहिती छे एना उपर जे तर्क थाय छे एने कुश्रुत कहेवाय बीजी रीते समझवू होय तो आपणे एम कही शकीए એટલે એ તર્ક જ્ઞાન છે કુશ્રુત છે એમાં તર્ક છે ને એ તર્ક પણ કેવા છે ખોટા તર્ક છે ખોટા કઈ અપેક્ષા છે કે પોતાના આત્માના સ્વભાવની અપેક્ષા છે જીનેશ્વર ભગવાનની વાણીની અપેક્ષા છે એ બધા ખોટા નકામા તર્ક છે એટલે એ તર્ક જે છે એ કુશ્રુત છે જેમાં વિપરીત ઊંધા તર્ક સહિત જ્ઞાન હોય તે કુશ્રુત છે જેમાં વિપરીત ઊંધા તર્ક સહિત જ્ઞાન હોય તે કુશ્રુત છે કુમતીમાં પરના લક્ષે જે બુદ્ધિ ઉઘડી છે કે જેને આપણે સાધારણ જ્ઞાન કહીએ છીએ તે કુમતી છે કુબુદ્ધિ છે જ્યારે કુશ્રુતની અંદર છે તો પરનું લક્ષ પણ એમાં એને જે તર્ક કર્યા છે એ વિપરીત છે ઊંધા છે વિપરીતતા કોનાથી વિપરીતતા તો કે જીનેશ્વર ભગવાનની વાણીમાં જે વાત આવી છે જે પરમ સત્ય પ્રકાશ્યું છે એનાથી જે ઊંધા છે કેમ કે વિપરીત કહીએ તો કોઈકથી વિપરીત થવા જોઈએ ને વિપરીતતાની સાથે પછી સાચું શું છે એ વાત પણ આવી જોઈએ ને કે આ સાચું છે ને એનાથી આ વિપરીત ઊંધું છે એટલે સાચી વાત શું છે તો કે જીનેશ્વર ભગવાન ની વાણીમાંથી જે જ્ઞાન આવ્યું છે જે જીનવાણી છે એનાથી આ વિપરીત તર્ક છે એનાથી વિપરીત ઊંધા તર્ક સહિત જ્ઞાન છે એ કુશ્રુત છે તે કુશ્રુત પણ અંદરના જ્ઞાનને અનુસરીને થનારું છે બહારના ઘણા પુસ્તકો વાંચ્યા ચોપડા ભણ્યો માટે તે થયું છે એમ નથી કે LLB થયો કે MA થયો કે MSc થયો કે BA થયો કે ગમે તે થયો તો એ બધા પુસ્તકો વાંચ્યા અને પછી એ પ્રમાણે એ જે તર્ક કરે છે લો ભણ્યો છે તો ઇન્ડિયાના લો જુદા હોય અને અમેરિકાના લો જુદા હોય એ બધા તર્ક જ છે એ બધું શું છે એના ઉપર પછી વકીલો જે રીતે કોર્ટમાં કેસ લડે છે આ બધું જે છે તે શું છે તર્ક છે એમાં તર્ક કરવામાં આવે છે એ બધા તર્ક જીનવાણીથી ઊંધા વિપરીત છે એક પણ તર્ક સાચો નથી એટલે એ બધું કુશ્રુત છે અને એ બધું અજ્ઞાન છે છતાં એ બધી જ્ઞાનની પર્યાય અંદરને કારણે ઉઘડે છે એટલે કે અંદરમાં જ્ઞાન ગુણ પડ્યો છે પોતે જ્ઞાન સ્વભાવી છે માટે ઉઘડે છે એટલે કે અંદરમાં જે પડેલ જ્ઞાન ગુણ છે એને અનુસરીને એક પરિણામ થાય છે તેવી રીતે ધંધામાં તર્ક ઉઠે તે પણ કુશ્રુત છે પણ એ કુશ્રુત હોય તે છતાં પણ એ અંદર જ્ઞાન શક્તિ રૂપે જે છે તેને અનુસરીને થાય છે પણ એ પરને લઈને થાય છે એમ બિલકુલ નથી વળી અજ્ઞાનીને કોઈને એક વિશેષ વિકાસરૂપ વિભંગ જ્ઞાન થાય છે આ વિભંગ જ્ઞાન શું છે કે એ એવું જ્ઞાન છે કે એને અંદરમાં સાત દ્વીપ ને સમુદ્ર સાક્ષાત દેખાય આવું એક વિભંગ અવધિ જ્ઞાન છે કે કુ અવધિ જ્ઞાન છે આપણે કુમતી કુશ્રુત ને કુ અવધિની વાત કરી રહ્યા છીએ એમાં આ કુ અવધિ એ કુ અવધિ કહો કે વિભંગ જ્ઞાન કહો એક જ વાત છે તો આવું જે જ્ઞાન જે અજ્ઞાનીને એક વિશેષ વિકાસ રૂપે થાય છે અને એને કેટલાય એનાથી દૂરની વસ્તુઓ જે છે તે દેખાય છે તો એમાં કહે છે કે એવું એને સાત દ્વીપ ને સમુદ્ર સાક્ષાત દેખાય આવું એક વિભંગ અવધિ જ્ઞાન જેને કુ અવધિ જ્ઞાન છે તો એ પણ પોતાના જ્ઞાનને અનુસરીને થાય છે એટલે અંદરમાં જે જ્ઞાન છે તેને અનુસરીને થાય છે પણ પરને લઈને નહીં કેટલાક મિથ્યાદ્રષ્ટિ હોવા છતાં તેઓને અંદર રાગની મંદતા અને એ જાતનો ક્ષયોક્ષમ ઉઘાડ હોય છે કે જેથી તે અંદરમાં સાત દ્વીપને સમુદ્રને પણ
देखे छे, भाळे छे, छता ते कुज्ञान छे, सम्यक ज्ञान नथी, अने ते अंदर शक्ति छे तेने अनुसरीने थाय छे, परंतु बारमा कर्मनो क्षयोत्तम थयो छे माटे विभव ज्ञान थयुं छे एम पण नथी, परंतु पोतानामां रहेल जे ज्ञान छे એને અનુસરીને એવા જ્ઞાન થાય છે. તો આ રીતે આપણે ઉપયોગના ભેદરૂપ આ જ્ઞાનના ભેદ કયા, આપણે હજી એનો વધુ વિસ્તાર 11મી અને 12મી ગાથામાં આવશે. હવે અહીંયા આ ટીકા પછીથી ભાવાર્થ જે કહેવામાં આવ્યો છે એ ભાવાર્થ આપણે લઈએ અને ભાવાર્થને ગુરુદેવ પાસેથી પણ સમજીએ. પેલા ભાવાર્થ આપણે લઈએ છીએ, જે ભાવાર્થ આપણે અગાઉ ટીકાનું વાંચન કર્યું ત્યારે નહોતો લીધો એ ભાવાર્થ પેલા વાંચીએ છીએ. નિયમસારમાંથી ભાવાર્થમાં અહીંયા કહે છે કે ચૈતન્ય અનુવિધાયી પરિણામ તે ઉપયોગ છે. જો શાંતિથી ભાવાર્થ પહેલા વાંચી જઈએ છીએ એટલા માટે કે આપણને ઘણી બધી વસ્તુ યાદ રહી જાય અને પછી જે એને વધારે સમજવાનું છે. શું પહેલી વાત જે છે તે ઉપયોગ, તો કે ચૈતન્ય અનુવિધાયી પરિણામ, ચૈતન્યને અનુસરીને થતા પરિણામ તે ઉપયોગ છે. ઉપયોગ બે પ્રકારનો છે, ઉપયોગ બે પ્રકારનો છે, જ્ઞાન ઉપયોગ અને દર્શન ઉપયોગ. જ્ઞાન ઉપયોગના પણ બે પ્રકાર છે, જ્ઞાન ઉપયોગના બે પ્રકાર છે, સ્વભાવ જ્ઞાન ઉપયોગ અને વિભાવ જ્ઞાન ઉપયોગ. સ્વભાવ જ્ઞાન ઉપયોગ પણ બે પ્રકારનો છે, કાર્ય સ્વભાવ જ્ઞાન ઉપયોગ એટલે કે કેવળ જ્ઞાન ઉપયોગ, અને કારણ સ્વભાવ જ્ઞાન ઉપયોગ. કારણ સ્વભાવ જ્ઞાન ઉપયોગ કહો કે સહજ જ્ઞાન ઉપયોગ કહો, એ કારણ સ્વભાવ જ્ઞાન ઉપયોગ છે, એ કાર્ય સ્વભાવ જ્ઞાન ઉપયોગનું કારણ છે. હવે અહીંયા એક વાત યાદ રાખવાની છે કે આ કારણ સ્વભાવ જ્ઞાન ઉપયોગ જે કયો એ પરમ પરિણામિક ભાવે છે, એ પરમ પરિણામિક ભાવે છે, એ સહજ જ્ઞાન ઉપયોગ છે, અને એને લીધે જીવ કેવળ જ્ઞાન પ્રગટ કરી શકે છે. એને કારણે કાર્ય સ્વભાવ જ્ઞાન ઉપયોગ પ્રગટ થાય છે એટલે કે કેવળ જ્ઞાન પ્રગટ થાય છે, એ કારણ સ્વભાવ જ્ઞાન ઉપયોગ. તો આ સ્વભાવ જ્ઞાન ઉપયોગના બે ભાગ કયા, એમાં એક કારણ અને બીજું કાર્ય, એટલે કારણ સ્વભાવ જ્ઞાન ઉપયોગ અને કાર્ય સ્વભાવ જ્ઞાન ઉપયોગ. આ જ્ઞાન ઉપયોગની જ વાત ચાલે છે. તો જ્ઞાન ઉપયોગમાં સ્વભાવ જ્ઞાન ઉપયોગની આ વાત થઈ. હવે વિભાવ જ્ઞાન ઉપયોગ કે છે, વિભાવ જ્ઞાન ઉપયોગ પણ બે પ્રકારનો છે, વિભાવ જ્ઞાન ઉપયોગ પણ બે પ્રકારનો છે. જેમ સ્વભાવ જ્ઞાન ઉપયોગને બે પ્રકારનો કયો, તો સ્વભાવ જ્ઞાન ઉપયોગમાં બે પ્રકારમાં એક તો કારણ કહ્યું અને બીજું કાર્ય કહ્યું, જે કારણ અને એક કાર્ય એમ કહેવામાં આવ્યું, અને જે કારણ કહ્યું એ સહજ જ્ઞાન ઉપયોગ એ પારિણામિક પરમ પારિણામિક ભાવે છે એમ હતું. પણ અહીંયા વિભાવ જ્ઞાન ઉપયોગ જે છે એમાં જે બે ભાગ પડ્યા છે એમાં જુદી રીતે વાત છે, એમાં કારણ અને કાર્ય એવું નથી. વિભાવ જ્ઞાન ઉપયોગ જે છે એ પણ બે પ્રકારનો છે, પણ એ વિભાવ જ્ઞાન ઉપયોગ જે છે તે સમ્યક વિભાવ જ્ઞાન ઉપયોગ અને મિથ્યા વિભાવ જ્ઞાન ઉપયોગ. તો કોઈને એમ થાય કે વિભાવ જ્ઞાન ઉપયોગ કહો છો ને પાછો એ પણ સમ્યક અને મિથ્યા એમ પાછા બે ભેદ, હા ભાઈ એ પણ એ રીતે જ છે. સમ્યક વિભાવ જ્ઞાન ઉપયોગ અને મિથ્યા વિભાવ જ્ઞાન ઉપયોગ. આ મિથ્યા વિભાવ જ્ઞાન ઉપયોગ છે એ તો કેવળ વિભાવ જ્ઞાન ઉપયોગ છે, મિથ્યા કયો છે ને એટલે તો માત્ર વિભાવ જ છે, બીજું કાંઈ નથી, વિભાવ જ્ઞાન ઉપયોગ જ છે. પણ પેલો સમ્યક વિભાવ જ્ઞાન ઉપયોગ જે કયો છે એના ચાર ભેદ છે, એ મતિશ્રુત અવધિ અને મનોપર્ય એ છે, એટલે કે સુમતિ જ્ઞાન ઉપયોગ, સુશ્રુત જ્ઞાન ઉપયોગ, સુ અવધિ જ્ઞાન ઉપયોગ, અને એ રીતે મનોપર્ય જ્ઞાન ઉપયોગ. એ ચાર ભેદ સમ્યક વિભાવ જ્ઞાન ઉપયોગના છે.
सुमति सुश्रुत सुअवधि ने मनोपर्य। मनोपर्य है हमेशा सम्यक विभाव ज्ञान उपयोग हो मति श्रुत ने अवधि छे एमा कुमति कुश्रुत ने कुअवधि हो सके पण कुमनोपर्य होतु नहीं। मनोपर्य में तो बीजाना मन की बात ये जाने छे तो पछी ए बीजाना मन की बात ने तो जेम छे तेम ज जाने बीजी रीते जाने तो जाणी कहेवाय ज नहीं। एटले मनोपर्य में एवा बे भेद न पड़े सु ने कु ये हमेशा जेम छे तेम ज होय। એટલે અહીંયા એ વાત એ રીતે લીધી છે। આપણે જ્ઞાન વિશેની પ્રશ્નોત્તર માળામાંથી જે વાત આવે છે તો એની અંદર પણ આ વાત એ રીતે લેવામાં આવી છે કે કુમતિ કુશ્રુત ને કુઅવધિ હોય પણ કુમનોપર્ય ન હોય એ વાત ત્યાં સમજાવી છે। તો આ આપણે વાત કરી રહ્યા છીએ વિભાવ જ્ઞાન ઉપયોગની, એમાં સમ્યક વિભાવ જ્ઞાન ઉપયોગના આ ચાર ભેદ છે અને मिथ्या विभाव ज्ञान उपयोग छे एना त्रण भेद छे। अने ए मिथ्या विभाव ज्ञान उपयोग कहो कि केवल विभाव ज्ञान उपयोग कहो तो एना त्रण भेद छे कुमति कुश्रुत अने कुअवधि। हवे कुअवधि ज्ञान ने विभंग ज्ञान उपयोग पण कहेवामां आवे छे। तो विभाव ज्ञान उपयोग ना बे भेद, विभाव ज्ञान उपयोग ना बे भेद, सम्यक विभाव ज्ञान उपयोग अने मिथ्या विभाव ज्ञान उपयोग। अने एमा मिथ्या विभाव ज्ञान उपयोग एटले के केवल विभाव ज्ञान उपयोग छे एना त्रण भेद थाय छे कुमति ज्ञान उपयोग, कुश्रुत ज्ञान उपयोग अने विभंग ज्ञान उपयोग। विभंग ज्ञान उपयोग कहो अथवा तो कुअवधि ज्ञान उपयोग कहो। तो आ भावार्थमां જે વાત આપી છે એને આપણે ટેબ્યુલર ફોર્મમાં પણ મૂકી શકીએ। અહીંયા પ્રવચન રત્ન ચિંતામણીમાં એનો ગુરુદેવે જે વિસ્તાર કર્યો છે તે પણ આપણે લઈએ। ગાથા 10 ભાવાર્થ ઉપરનું પ્રવચન અહીંયા 157માં પાના ઉપર ગુરુદેવ સમજાવે છે કે જો ચૈત્યને અનુવિધાયી પરિણામ તે ઉપયોગ છે। ગુરુદેવ કહે છે આ તો વિજ્ઞાનનું વિજ્ઞાન એટલે વિતરાગી વિજ્ઞાન કહેવાય અને આવું વિતરાગી વિજ્ઞાન આપણે જૈન દર્શનમાં જે પડ્યું છે એનું લક્ષ્ય પણ ન કરીએ, એનો વિચાર પણ ન કરીએ। પ્રવચન સારની અંદર પણ કેટલી બધી સૂક્ષ્મતાથી બધી વાત આવી છે। કર્ણાનુયોગના ગ્રંથમાં આપણી પાસે સમય ન હોય તો બધી વાતને આપણે ન સમજીએ એ વાત તો સમજાય છે કે ભાઈ આપણી પાસે એટલો સમય ન હોય અને સૂક્ષ્મતાથી ઘણી વાત હોય તો યાદ પણ ઓછું રહે, પણ જેટલું જરૂરી હોય એટલું તો જાણવું જોઈએ ને। આવું વિશેષ જ્ઞાન, વિતરાગ વિજ્ઞાન, એને આપણે સાવ દ્રષ્ટિની બહાર મૂકી દઈએ, આપણે એના તરફ લક્ષ્ય જ ન કરીએ કેમ ચાલે? અહીંયા દ્રવ્યાનુ યોગના ગ્રંથની અંદર પણ આ વિતરાગ વિજ્ઞાન જે રીતે સમજાયું છે એને આપણે નહીં સમજીએ તો આવા દ્રવ્યાનુયોગના શ્રેષ્ઠ ગ્રંથમાંથી આપણે કાંઈ પ્રાપ્ત નહીં કરી શકીએ। એટલે આ બધું પણ જાણવું તો પડશે પ્રભુ, એમ નહીં ચાલે। દ્રવ્યાનુયોગના ગ્રંથ જે છે એને સમજી અને પછી આપણે કૃપાળુદેવના શબ્દમાં કહીએ તો કે દ્રવ્યાનુયોગ પ્રગટ કરવાનો છે। દ્રવ્યાનુયોગ પ્રગટ કરવાનો છે એટલે શું? પોતાનું શુદ્ધ સ્વરૂપ પ્રગટ કરવાનું છે। દ્રવ્યાનુયોગના ગ્રંથ છે એ કાંઈ માત્ર વાંચી જવા માટે, માહિતી માટે નથી, એનો અભ્યાસ કરીને પોતે અંતરમાં એવો પાકો નિર્ધાર નિર્ણય કરવાનો છે પોતાના સ્વરૂપ વિશેનો, અને એવો નિર્ધાર નિર્ણય થયા પછીથી એવી અનુભૂતિ કરવાની છે। એટલે દ્રવ્યાનુયોગના ગ્રંથ છે એ તો સહાનુભૂતિ કરાવવાવાળા ગ્રંથ છે। સમયસાર જે છે એને એટલા માટે જ અશરીરી થવાનું શાસ્ત્ર કહ્યું। આ બધા જેવા છે, પાંચે પરમ આગમનો જો ખરી રીતે વિચાર કરીએ તો એમાં પરમ સત્ય સમાયેલું છે અને એટલું પાંચ પરમ આગમનો અભ્યાસ કરતા પછી બીજા કોઈ જ્ઞાનની જરૂર નથી રહેતી, એટલું બધું એમાં જ્ઞાન ભર્યું છે। પણ ગુરુ નિષ્ઠાએ એવો અભ્યાસ કરવો જોઈએ, ગુરુદેવે એટલા માટે તો એનો અભ્યાસ કરાવ્યો આપણને બધાને। તો આ વિજ્ઞાન, આ વિતરાગી વિજ્ઞાન છે, વિતરાગી વિજ્ઞાન છે પ્રભુ।
અને એ વિતરાગી વિજ્ઞાન કોઈ કાળે ખોટું પડે નહીં. જો આપણે વિજ્ઞાનના સિદ્ધાંતો જે શોધી કાઢવામાં આવે છે એને બીજો માણસ આવીને ઘણી વાર ખોટાય પાડે, એની લિમિટ બતાવે કે આ તમે કહ્યું પણ આ આમ ન હોય, અમુક લિમિટથી આગળ જાય એટલે તમારા કે સિદ્ધાંતો બધા ખોટા પડે છે, બધી થીસીસ ખોટી પડે. કેટલી થીસીસ કેટલાય લોકોએ પહેલા કેટલાય પ્રયોગ કરી અને એ બહાર પાડી અને એ પીએચડી થયા, અને એના પછીથી બીજા લોકો એવા પીએચડી થયા કે એમણે એ થીસીસ ખોટી પાડી. જેમ કે એવોગેડ્રો હાયપોથીસીસ, હવે એવોગેડ્રો હાયપોથીસીસ ભણાવવામાં આવતી એક વખતની અંદર, અને પછી પાછું એના પછીના નેક્સ્ટ ચેપ્ટરમાં એમ પણ સમજાવવામાં આવતું કે કઈ રીતે ખોટી પડે. એટલે એમાં પાછા બે જણા પીએચડી થઈ ગયા, એક એ થીસીસ લખવાવાળા જેને બહાર પાડીએ અને પછી એને ખોટી પાડવાવાળા. પણ આવું જૈન દર્શનમાં થતું નથી. વિતરાગ વિજ્ઞાનમાં કોઈ વસ્તુ કોઈ ખોટી પાડી શકે નહીં, કેમ કે સર્વજ્ઞ પરમેશ્વરે પોતે સાક્ષાત પ્રત્યક્ષ જાણ્યું છે, એટલે એમાં કાંઈ કોઈ ખોટું પાડી શકે એવું છે જ નહીં. અને દરેક વાતને અનેકાંત દ્વારા સમજાવવામાં આવી છે. એટલે આ વિતરાગ વિજ્ઞાન છે તે અદ્ભુત છે, પરમ સત્ય છે અને ત્રિકાળ સત્ય છે, એને કોઈ ખોટું પાડી શકાય એવું છે જ નહીં. બીજી એક વાત કે દરેક જ્ઞાનેશ્વર ભગવાન જે જે તીર્થંકર ભગવાન થયા એમના વખતમાં એ વિજ્ઞાન એમ જ રહ્યું છે, એમાં કોઈ ફેરફાર થયા નથી. સિદ્ધાંતો મહાવીર સ્વામી ભગવાનના વખતમાં જે હતા એ જ સિદ્ધાંતો ઋષભદેવ ભગવાનના વખતમાં પણ, એની પહેલાની ચોવીસી વખતમાં પણ આ જ સિદ્ધાંતો આમ જ હતા. એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કરે નહીં, કાંઈ પણ કરી શકે નહીં. આ વાત, આ સિદ્ધાંતની વાત ક્યારથી છે? ક્યારથી છે? જ્યારથી જીવ છે ત્યારથી, એટલે એ અનાદિથી છે. આ બધા સિદ્ધાંતો જે છે એ બધા અનાદિના સિદ્ધાંતો છે. આખું જૈન દર્શન અનાદિનું છે, એ જીવનું અને જગતનું સ્વરૂપ જેમ છે તેમ દર્શાવનારું છે, એ વિતરાગી વિજ્ઞાન છે. અને આવા વિતરાગી વિજ્ઞાનને આપણે ઓવરલુક કરીએ, બીજી બધી વાસ્તુમાં રસ લઈએ અને એને ઓવરલુક કરીએ, આનાથી બીજી મોટી કરુણા કઈ હશે? અહીંયા કહે છે કે ચૈતન્યને અનુસરીને કહો કે ચૈતન્ય અનુવિધાયી કહો કે અનુવર્તી કહો, એ બધાનો એક જ અર્થ છે. તો ચૈતન્ય અનુવિધાયી પરિણામ તે ઉપયોગ છે. ઉપયોગ બે પ્રકારનો છે, જ્ઞાન ઉપયોગ અને દર્શન ઉપયોગ. જ્ઞાન ઉપયોગ એટલે જાણવું અને બીજો દર્શન ઉપયોગ એટલે દેખવું, એમ એ બે પ્રકારે ઉપયોગ છે. બધાને ભિન્ન ભિન્નપણે જાણવું તે જ્ઞાન ઉપયોગ છે, અને અભિન્ન સામાન્યપણે દેખવું, સામાન્યપણે દેખવું તે દર્શન ઉપયોગ છે. દેખવું અને એમાં કોઈ વિશેષતા ન હોય સામાન્ય દેખવું એ દર્શન ઉપયોગ છે, અને જ્ઞાન છે એ વિશેષતાપૂર્વક ભિન્ન ભિન્નપણે એ જાણે છે એવો એ જ્ઞાન ઉપયોગ છે. જાણવું અને દેખવું, જાણવાની અંદર એ વિશેષતા છે, ભિન્ન ભિન્ન કરીને એ જાણવાવાળી જ્ઞાન છે. જ્યારે દેખવું જે છે એની અંદર સામાન્ય, એટલે જે સામાન્ય અવલોકન છે એમાં વસ્તુના સ્વરૂપને ભિન્ન કરીને જાણવું થતું નથી, માત્ર એ સામાન્ય દર્શન ઉપયોગ છે, સામાન્ય દેખવું છે, એમાં ભિન્ન કરીને જાણવું થતું નથી. જે ભિન્ન કરીને જાણવું થાય છે તે જ્ઞાન ઉપયોગ છે. તો આ જ્ઞાન ઉપયોગ અને દર્શન ઉપયોગ, જ્ઞાન ઉપયોગના પણ બે પ્રકાર છે, સ્વભાવ જ્ઞાન ઉપયોગ અને વિભાવ જ્ઞાન ઉપયોગ. સ્વભાવ જ્ઞાન ઉપયોગ પણ બે પ્રકારનો છે. હવે અહીંયા સ્વભાવ જ્ઞાન ઉપયોગ બે પ્રકારનો કયો છે, એમાં એક તો કારણ કયું છે ને બીજું કાર્ય કયું છે. એટલે કાર્ય સ્વભાવ જ્ઞાન ઉપયોગ અર્થાંત કેવળ જ્ઞાન ઉપયોગ, અને કારણ સ્વભાવ જ્ઞાન ઉપયોગ અર્થાંત સહજ જ્ઞાન ઉપયોગ, એમ જ્ઞાન ઉપયોગ બે પ્રકારનો છે. આપણે એની વિસ્તારથી વ્યાખ્યા કરી છે, સમજ્યા છીએ. સહજ જ્ઞાન ઉપયોગ પરમ પરિણામિક ભાવે સ્થિત છે, તેમજ ત્રણેય કાળે ઉપાધિ રહિત છે, તેમાંથી સર્વને જાણનારો કેવળ જ્ઞાન ઉપયોગ પ્રત્યે છે. એટલે કે કેવળ જ્ઞાનનું કારણ શું છે, તો કે કારણ સ્વભાવ જ્ઞાન ઉપયોગ અર્થાંત સહજ જ્ઞાન ઉપયોગ. એટલે સહજ જ્ઞાન ઉપયોગ છે તે કારણ છે, અને કેવળ જ્ઞાન ઉપયોગ છે તે કાર્ય છે.
गुरुदेव कहे छे के जुओ आ कारण ने कार्य नी व्याख्या अपने टीका में आवी हती ने तो अहींया कहे छे के आम होवाथी सहज ज्ञान उपयोग ने कारण स्वभाव ज्ञान उपयोग कहवाय छे अने केवल ज्ञान उपयोग ने कार्य स्वभाव ज्ञान उपयोग कहवाय छे। आ बधो विस्तार आपणे समजा छे। तो आ स्वभाव ज्ञान उपयोग नी वात थई अने विभाव ज्ञान उपयोग तो कहे छे के विभाव ज्ञान उपयोग पण बे प्रकारनो छे सम्यक विभाव ज्ञान उपयोग अने मिथ्या विभाव ज्ञान उपयोग। मिथ्या विभाव ज्ञान उपयोग कहो कि केवल विभाव ज्ञान उपयोग कहो बने एक छे। सम्यक विभाव ज्ञान उपयोग ना चार भेद छे सुमति ज्ञान उपयोग सुश्रुत ज्ञान उपयोग सुअवधि ज्ञान उपयोग अने मनोपर्य ज्ञान उपयोग। हवे एनी वात पछी नी बे गाथा मां आवशे। सम्यक ज्ञान उपयोग एना चार भेद छे ए सुमति सुश्रुत सुअवधि अने मनोपर्य। पण विभाव ज्ञान छे ए विभाव ज्ञान छे तो ए केम विभाव ज्ञान कया। आ विभाव ज्ञान ना भेद मां आ सम्यक ज्ञान उपयोग नी अंदर जे चार भेद जे कया छे विभाव ज्ञान नी अंदर आया। विभाव ज्ञान उपयोग ना बे प्रकार कया सम्यक अने मिथ्या एनी अंदर आ सुमति सुश्रुत सुअवधि अने मनोपर्य कया। तो गुरुदेव कहे छे के एने विभाव ज्ञान केम कयुं। विभाव ज्ञान एटला माटे कयुं के ए अपूर्ण अने अधूरा छे अने तेमां कर्मनी एटले के कर्मना निमित्तनी अपेक्षा छे। એટલે આ ચાર ભેદોનું હવે આગળ કથન આવશે એનો વિસ્તાર વધારે ત્યાં આવશે। મિથ્યા વિભાવ જ્ઞાન ઉપયોગ કહો અથવા તો કેવળ વિભાવ જ્ઞાન ઉપયોગ કહો તો એના ત્રણ ભેદ છે કુમતિ જ્ઞાન ઉપયોગ કુશ્રુત જ્ઞાન ઉપયોગ અને વિભંગ જ્ઞાન ઉપયોગ અર્થાંત કુઅવધિ જ્ઞાન ઉપયોગ। જો દર્શન ઉપયોગમાં પણ પછી આવશે બીજા ભેદ જે છે એ એમાં પણ પછી આવશે। આપણે માત્ર બે જ્ઞાન ઉપયોગ અને દર્શન ઉપયોગ અને પછી જ્ઞાન ઉપયોગના ભેદની જ વાત કરી પણ દર્શન ઉપયોગ છે એના ભેદ પણ એ પછીથી આવશે। હવે અહીંયા આ દસમી ગાથા પૂરી થાય છે ત્યારે મુનિવર કળશ કહે છે તો આપણે એ કળશ લઈએ છીએ। કળશ 17 અથ સકલ જિનોક્ત જ્ઞાન ભેદમ પ્રબુદ્ધવા પરિહૃત પરભાવ સ્વસ્વરૂપે સ્થિતો યઃ સપદિ વિશતિ યત ચિત્ત ચમત્કાર માત્રમ સ ભવતિ પરમ શ્રી કામિની કામ રૂપઃ। મુનિવર કહે છે કે જિનેન્દ્ર કથિત સમસ્ત જ્ઞાનના ભેદોને જાણીને જિનેન્દ્ર કથિત જિનેશ્વર ભગવાને જે કહ્યું છે તે જિનેન્દ્ર કથિત સમસ્ત જ્ઞાનના ભેદોને જાણીને જે પુરુષ એટલે જે જીવ પરભાવોને પરિહરી નિજ સ્વરૂપમાં સ્થિત રહ્યો થકો શીઘ્ર ચૈત્યને ચમત્કાર માત્ર તત્વમાં પેસી જાય છે એટલે કે ઊંડો ઉતરી જાય છે તે પુરુષ પરમ શ્રી રૂપી કામિનીનો વલ્લભ થાય છે અર્થાત મુક્તિ સુંદરીનો પતિ થાય છે। જો પ્રયોજન સમજાવ્યું અહીંયા કે જિનેન્દ્ર કથિત આ જ્ઞાનના ભેદોને જાણીને તારે પંડિતાઈ કરવાની નથી તારે પુસ્તક પણ લખવાનું નથી તારે શું કરવાનું છે તો કે છે કે પરભાવોને પરિહરીને પરભાવોને છોડીને પરભાવોથી મુક્ત થઈને તારે નિજ સ્વરૂપમાં સ્થિતિ કરવાનું છે તારે નિજ સ્વરૂપમાં રહેવાનું છે। જીવેશ્વર ભગવાને આ જ્ઞાનના ભેદો જે સમજાવ્યા છે જે કહ્યા છે એને બરાબર સમજી અને એમાંથી તારે પરભાવોને છોડવાના છે પરભાવોને પરિહરીને તું તારા સ્વરૂપમાં જાય એ માટે આ જ્ઞાનના ભેદો કહેવામાં આવ્યા છે એનું વર્ણન અહીંયા લેવામાં આવ્યું છે। એટલે
जिनेन्द्र कथित समस्त ज्ञान भेदों ने जाणीने एवो पुरुषार्थ तारे उपाड़वानो छे के तू तारा स्वरूप में ऊंडे उतरी जाए, पर भावों ने छोड़ीने पर भावों ने परिहरीने निज स्वरूप में स्थिति करे, निज स्वरूप में स्थित रहतो थको ऊंडो उतरी जाए, चैतन्य चमत्कार मात्र तत्व में पेसी जाए, पोते भगवान आत्मा चैतन्य चमत्कार मात्र छे ने एमा ए ऊंडो उतरी जाए, अने एम जे करे छे ते मोक्ष ने प्राप्त करे छे, मुक्त स्वरूप ने प्राप्त करे छे, मुक्ति सुंदरी नो वल्लभ थाय छे। એનો અર્થ આપણે ગુરુદેવ પાસેથી સમજીએ। જો અહીંયા પ્રવચન રત્ન ચિંતામણી ભાગ પહેલો એની અંદર પારા નંબર 158 ઉપર શ્લોક 17 શ્લોકાર્થ ઉપરનું જે પ્રવચન છે એમાં ગુરુદેવ સમજાવે છે કે જિનેન્દ્ર પતિત, જીનેન્દ્ર કથિત એટલે કે જીનેન્દ્ર ભગવાને કહેલા, એમ એનો અર્થ થયો ને। કેમ કે મુનિરાજે પહેલેથી જ કહ્યું છે, શરૂઆતમાં જ આ નિયમસારની શરૂઆતમાં જ એમણે એ વાત કરી છે કે આ શાસ્ત્રની ટીકા કરનારા અમે મંદબુદ્ધિ કોણ, અમે તો મંદબુદ્ધિ છીએ, અમે આની ટીકા કરીએ એવા અમે કોણ, આ ટીકા તો કેવળીના શાસનમાં ગણધરોથી અને આચાર્યોની પરંપરાથી ચાલી આવે છે, માટે કહે છે કે આ જે વાત અમે કરી છે એ તો જીનેન્દ્ર કથિત છે, એટલે જીનવાણીમાં આવેલી વાત છે। આ બધા જ્ઞાનના ભેદો વર્ણવ્યા છે એ તો પરમાત્માએ વર્ણવ્યા છે, અમે એ ભેદ વર્ણવ્યા છે એમ નથી। કહે છે કે જીનેન્દ્ર કથિત સમસ્ત જ્ઞાનના ભેદો ને જાણીને જે પુરુષ પરભાવોને પરિહરી નિજ સ્વરૂપમાં સ્થિત રહ્યો થકો શીઘ્ર ચૈતન્ય ચમત્કાર માત્ર તત્વમાં પેસી જાય છે, એટલે કે અંદરમાં ઊંડો ઉતરી જાય છે, અંદરમાં ઊંડો ઉતરી જાય છે તે મુક્તિને પ્રાપ્ત કરે છે। ગુરુદેવ કહે છે કે જો આ ભેદોને જાણીને શું કરવું એ વાત કરી છે, કહે છે કે પરભાવોને વિકાર ભાવોને છોડવા, પરભાવનું લક્ષ્ય છોડવું। જો પરભાવનું લક્ષ છોડવું એટલે પરના લક્ષ્ય થતા જે એના ભાવ, એટલે કે એની જ્ઞાન ક્રિયા તો ચાલે જ છે, પરનું લક્ષ કરે છે ત્યારે એની જ્ઞાન ક્રિયા તો થઈ જ રહી છે, ઉપયોગ બહારમાં રહ્યો છે, પણ એ ઉપયોગ પેલું પર છે તે એને અનુસરીને નથી થઈ રહ્યો, એના એની અંદરમાં પડેલી જ્ઞાન શક્તિને અનુસરીને થઈ રહ્યો છે। તો પોતાના અંદરમાં પડેલ આવો જ્ઞાન ગુણ, પોતાની આવી જ્ઞાન શક્તિ એને અનુસરીને એ બહારમાં રહેશે, એને બહારમાં રહેવાનું કે એને અંદરમાં જવું જોઈએ? પોતાનામાં એવો જ્ઞાન ગુણ પડ્યો છે તો આવી જે શક્તિ છે એને વેડફી નાખવાની હોય, પરનું લક્ષ્ય કરીને એ તો જ્ઞાન શક્તિને ખરેખર જોઈએ તો વેડફી રહ્યો છે, એને અંદરમાં જ્ઞાન શક્તિ પડી છે તો એને અનુસરીને આ જે ઉપયોગ છે એ ઉપયોગ પરનું લક્ષ્ય કરે છે તો શું કરી રહ્યો છે, એ શું કરી રહ્યો છે? અનાદિનો આમ જ કરી રહ્યો છે તો એ પોતે પોતાને પ્રાપ્ત થયેલી શક્તિને વેડફી રહ્યો છે, એ ઉપયોગને એ અંતર્મુખ કરે, અંતર્મુખ કરે તો એ પોતે જ્ઞાન શક્તિને અનુસરીને પોતાના ઉપયોગને જ્યારે અંતર્મુખ કરે છે તો અંદરમાં ઊંડો ઉતરી જાય છે, તો એને પોતાના પૂર્ણ શુદ્ધ સ્વરૂપની પ્રાપ્તિ થાય છે, એટલે કે મોક્ષની પ્રાપ્તિ થાય છે। એ જ ઉપયોગ છે જે જ્ઞાનને અનુસરીને થવાવાળો ઉપયોગ છે, પણ એ જ્ઞાનને અનુસરીને થવાવાળા ઉપયોગની દિશા બહારમાં છે, પરમાં છે, અને પરમાં છે ત્યારે એ સંબંધીનું જે જ્ઞાન કરે છે ત્યારે એ જ્ઞાન કરવાવાળો કે જાણવાવાળો તો એ પોતે છે કે બીજો કોઈ છે? તો પરમાં રોકાઈ રહ્યો છે એને સ્થાને એ તારા જ્ઞાનના ઉપયોગને તું સ્વ તરફ વા, અંદરમાં ઊંડો ઉતરી જા, અને એમ કરીશ તો મોક્ષના પરિણામ થશે। જો શક્તિરૂપે અંદરમાં પડ્યું છે એને અનંત કાળથી
સમજ્યો નથી અને એમને એમ વેળતી રહ્યો છે. ભગવાન આત્મા અનંત શક્તિનો પિંડ છે અને એવો પોતે શક્તિનો પિંડ અનંત જ્ઞાન, અનંત આનંદ, અનંત સુખ, અનંત વીર્ય, અનંત સ્વચ્છતા, અનંત નિર્મળતા, આ બધું એ જ રીતે છે. પણ એને ક્યાં જાણે છે, એનો પ્રયત્ન એ કરતો નથી. આ ઉપયોગ બહારમાં રમી રહ્યો છે તો જે એની શક્તિ છે માટે એવો ઉપયોગ છે, માટે એ પરના જ્ઞાન કરે છે. પરના માહિતી રૂપ જે જ્ઞાન કરે છે તો એ એનામાં અંદરમાં પડેલી જ્ઞાન શક્તિને કારણે કરે છે. તો એ શું કરી રહ્યો છે? પરમાં રોકાઈને પોતાની શક્તિને વેડફી રહ્યો છે. શાંતિથી વિચાર કરીએ આપણે આપણી જાત ઉપર, તો આપણને થાય કરે છે મને આવું મારામાં જ્ઞાન શક્તિ છે આટલી બધી અને હું શું કરી રહ્યો છું, એ ક્યાં એ જ્ઞાન શક્તિના પરિણમન મારા કયા પ્રકારે થઈ રહ્યા છે, ક્યાં હું દ્રષ્ટિ કરીને રહ્યો છું, ક્યાં મારું લક્ષ્ય છે, એની દિશાને બદલી ના, એની દિશાને ભાઈ બદલી ના, તું અંતર તરફ પડી જાય. જયારે શક્તિનો અધિકાર ચાલતો હતો 47 શક્તિનો, ત્યારે પણ આ જ્ઞાન શક્તિની જયારે વાત આવી ત્યારે ઘણી સરસ વાત આવી હતી. જ્ઞાન જે અંદરમાં શક્તિ રૂપે પડ્યું છે એનું પરિણમન શુદ્ધ નિર્મળ પરિણમન છે, તો એનું તું લક્ષ્ય કરીશ તો તને એ અનુભવમાં આવશે અને એ જ સમ્યક જ્ઞાન છે, એ જ સમ્યક જ્ઞાન છે. અહીંયા આ જુદી રીતે વાત લીધી છે કે ભાઈ તારી આવી શક્તિ પડી છે તો તું એને ક્યાં તું ગુમાવી રહ્યો છો, તું એને વેડફી રહ્યો છો, તું એ બધા ભેદોને જાણીને હવે સમજ કે જે વિભાવ રૂપ જ્ઞાન છે એમાં તો તું શું કરી રહ્યો છો, તું એમાં તો તું કર્મણા બંધ કરી રહ્યો છો. વિભાવ રૂપ થઈને તો એની દિશા પલટી નાખે તો તને મુક્ત સ્વરૂપની પ્રાપ્તિ થાય. બહુ સરસ વાત છે. કેમ કે અંદર કારણ સ્વભાવ જ્ઞાન પડ્યું છે એટલે કારણ સ્વભાવ જ્ઞાન પડ્યું છે, જો તું દિશા પલટી નાખીશ તો તને પૂર્ણ શુદ્ધ સ્વરૂપની પ્રાપ્તિ થશે, કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થશે. પોતાનો શુદ્ધ સ્વભાવ છે, પોતાનો શુદ્ધ જ્ઞાન સ્વભાવ છે, પોતે કારણ પરમાત્મા છે અને એનું લક્ષ્ય કરતા એવા નિર્મળ પરિણામ થાય જ છે. આ બધી વાત આમાંથી સમજાવી છે. એટલે આ ભેદ સમજીને આપણે પંડિતાઈ નથી કરવાનું, પણ અંદરમાં ઉતરવાનું છે એમ અહીંયા તો મુનિવર કહે છે. ગુરુદેવ પણ એ વાત આપણને અહીંયા સમજાવી રહ્યા છે કે આ ભેદોને જાણીને તારે શું કરવાનું છે, શું કરીશ તું? પંડિતાઈ કરીશ, ચર્ચાઓ કરીશ? ના, પરભાવોને અને વિકાર ભાવોને છોડવાના છે. પરભાવનું લક્ષ્ય છોડવું અને નિજ સ્વરૂપમાં સ્થિત થઈને શીઘ્ર ચૈતન્ય ચમત્કાર માત્ર તત્વોમાં બેસી જવું. પોતે અંદર ત્રિકાળ જ્ઞાન આનંદ સ્વરૂપ છે તેમાં સ્થિત રહ્યો થકો, અંદર બેસી જવું, અંદર ઊંડા ઉતરી જવું, લીન થઈ જવું, આવી વાત છે. અને એમ થતાં શું પ્રાપ્ત થશે, એનું ફળ શું આવશે? તો કહે છે કે આ જ્ઞાનના ભેદોને જાણીને જે પરભાવને છોડે છે, પુણ્ય પાપના ભાવને છોડે છે, એટલે કે એનું લક્ષ્ય છોડે છે અને અંદર ચૈતન્ય ચમત્કાર માત્ર પોતે ભગવાન સ્વરૂપ છે તેમાં ઊંડો ઉતરી જાય છે, લીન થઈ જાય છે, તે કેવળ જ્ઞાનરૂપી મુક્તિ લક્ષ્મીને પામે છે, મોક્ષને પામે છે. ગુરુદેવ કહે છે કે જો આ નિયમસાર છે ને એટલે મોક્ષ માર્ગ છે. વાત તો એમ જ છે, શરૂઆત જ ત્યાંથી થઈ. મોક્ષ અને મોક્ષ માર્ગની વાત થી તો શરૂઆત જ નિયમસારની કરી છે. એટલે કહે છે કે તેથી તેનો સરવાળો અંતિમ ફળ મુક્તિ બતાવે છે. આ નિયમસારનું મોક્ષ માર્ગનું ફળ મોક્ષ બતાવે છે. એ પ્રશ્ન કર્યો કે હા, પણ એને જાણ્યા વિના જ સીધો અંદર ઉતરી જાય તો શું વાંધો? હા, જે ભેદ ગયા એ ભેદને જાણ્યા વિના જ અંદર ઉતરી જાય તો શું વાંધો? એટલે જ્ઞાનના ભેદ જે સમજાવ્યા એ સમજાવીને અંદર ઉતરી જાય તો? ગુરુદેવ કહે છે, અરે ભાઈ, જાણ્યા વિના અંદર શેમાં ઉતરે અને કેવી રીતે ઉતરે? અંદર દ્રવ્ય પોતે વસ્તુ શું છે, પર્યાય શું છે, અંદર જે ઉતરે છે તે શું છે અને શેમાં ઉતરવું છે, આ બધાના ભાન વિના એ ઉતરશે શેમાં? આંધળી દોટ મૂકે એમાંથી અંદર વસ્તુમાં કેવી રીતે જાય?
अंदर में त्रिकाल ज्ञान स्वरूप वस्तु कारण स्वभाव ज्ञान उपयोग छे। कारण स्वभाव ज्ञान उपयोग छे परम परिणामिक भावे छे, तो तेनी पूर्ण दशा ते कार्य स्वभाव ज्ञान उपयोग छे। तेनी चार अपूर्ण दशा जेने आपणे सम्यक विभाव ज्ञान उपयोग कहीए छीए, ते मति श्रुत अवधि अने मनोपर्याय जे सम्यक छे, एटले के सुमति सुश्रुत सुअवधि अने मनोपर्याय छे। अने त्रण अज्ञान दशा ते मिथ्या विभाव ज्ञान उपयोग छे, जे केवल विभाव ज्ञान उपयोग छे, कुश्रुत कुअवधि कुमति कुश्रुत अने कुअवधि छे। दर्शन में पण एवी रीते एक दर्शन स्वभाव छे अने बीजा त्रण दर्शन विभाव रूप छे, कुदर्शन कु एनी वात पछी थी आवशे। એટલે અહીંયા તો માત્ર એટલી વાત કરી છે ગુરુદેવે કે એક દર્શન સ્વભાવ છે અને બીજા ત્રણ દર્શન વિભાવ રૂપ છે। ગુરુદેવ કહે છે કે હવે આ બધાનું આવું ભાન જ્ઞાન ન હોય તો પછી ક્યાંથી પોતે પાછા ફરવું, ક્યાંથી પાછા વળવું છે અને કઈ દિશામાં જવું છે, ક્યાં જવું છે, ક્યાં વસવું છે, ક્યાં સ્થિરતા કરવી છે, એ બધો વિવેક એને ક્યાંથી સૂજે? એટલે એને આ બધું જાણીને જ અંદરમાં ઉતરવાનું છે। તેથી કહે છે કે જીનેન્દ્ર કથિત સમસ્ત જ્ઞાનના ભેદોને જાણીને જે પુરુષ વિભાવને પરિહરી વિભાવનું લક્ષ છોડી નિજ ચૈતન્ય ચમત્કાર તત્વમાં નિજ કારણ ભગવાન સ્વરૂપ જે પોતાનું તત્વ છે તેમાં જે પુરુષ બેસી જાય છે, શીઘ્ર અંદર ઊંડો ઉતરી જાય છે, તે પુરુષ મુક્તિ સુંદરીનો કામી થઈ જાય છે। ગુરુદેવ કહે છે કે ધ્રુવ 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 એવું શુદ્ધ ચૈતન્યનું દળ પોતે છે, તેની અંદર એટલે કે ઉપર બહાર સપાટી જેને કહીએ એ પર્યાય છે, એ અવસ્થા છે, એ દશા છે, અને એની અંદર જે દળ પડ્યું છે, દળ પડ્યું છે એ અંદરમાં કે ધ્રુવમાં ઉતરી જવું એટલે કે ત્યાં લીન થવું, ઉતરી જવું એટલે એની સમીપ થવું, ત્યાં એકાગ્રતા કરવી, અને એમ જે કરે છે તે પુરુષ પરમ સ્ત્રી રૂપી કામિનીનો વલ્લભ થાય છે। પરમ સ્ત્રી કહેતા કેવળ જ્ઞાન રૂપી લક્ષ્મી, આવી આ લક્ષ્મી છે, બીજી બધી લક્ષ્મી તો દૂર છે, આ જ સાચી લક્ષ્મી છે। અને અંતરમાં એકાગ્ર થઈ રહેતા અનંત જ્ઞાન અને આનંદની જે પોતાની પરિણતિ છે તે પૂર્ણ કાર્યદશાનો કે જે કદી છોડતે નહીં તેનો તે પુરુષ વલ્લભ થાય છે, આવો માર્ગ છે। તો આ રીતે આ 17મો કળશ પણ અહીંયા પૂરો થાય છે। આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ। બહુ સરસ વાત આવી, બધાને ફરીથી ભાવાર્થ વાંચી જવા ખાસ મારો અનુરોધ છે, જેથી બધું બરાબર સારી રીતે સમજાઈ જાય અને યાદ રહી જાય, આવા ફરી ફરીને વાંચવા જેવો છે। હવે સુખદાન બોલીએ। Yeah.